મને ઓલું ન કરી દીધું, સ્ટુડન્ટ ક્યાં દેખાય? જોક્સમાં તો એવું છે કે આ બધા બ્રેક પડ્યો ને, હા આવતું તો થઈ જાય. ચાલો, ઓલ આર યુ રજિસ્ટર્ડ? હા, ઓલ રજિસ્ટર ઓર નોટ? કેટલા રજિસ્ટર થયા છો? 69. બ્રેઇનમાં બ્રેઇન જોઈએ. નાવ વી આર સ્ટાર્ટિંગ એન્ડ ગોઈંગ ટુવર્ડ્સ બ્રેઇન, મતલબ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ. સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ ભણવાને બદલે સમજવાની વધારે જરૂર છે. If you can understand, I will be trying simplest. So, let us start. 70 people are there. બીજા જોઈન કરવું હોય તો કહી દો, બે મિનિટ લઉં છું, પછી ચાલુ કરીએ છીએ. મેં મારું રેકોર્ડિંગ સાંભળ્યું તો મને મારો અવાજ જ જુદો લાગે છે, આખો ડિફરન્ટ, એકદમ ડિફરન્ટ. Now see, spinal cord in our curriculum syllabus, spinal cord is to be learned like this. Identify external features of spinal cord. એટલે કે જુઓ એટલે કેવી દેખાય. પછી ડિસ્ક્રાઇબ એક્સટેન્ટ ઓફ સ્પાઇનલ કોર્ડ ઇન ચાઇલ્ડ એન્ડ એડલ્ટ. ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ. આ ક્વેશ્ચન યુ મસ્ટ પ્રિપેર. સ્ટુડન્ટ્સ આર નેગ્લિજન્ટ મેની ટાઈમ, આમાં ધ્યાન આપતા નથી. ડ્રો કોણ કરે? આ ઘણી વખત 5 માર્કનો ક્વેશ્ચન પૂછાય છે. ડ્રો ટ્રાન્સવર્સ સેક્શન ઓફ સ્પાઇનલ કોર્ડ એટ મિડ સર્વાઇકલ લેવલ એન્ડ મિડ થોરેસિક લેવલ. વી વિલ લર્ન ઇટ, બટ યુ હેવ ટુ કીપ ઇન માઇન્ડ ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. ધેન ઇન્યુમરેટ એસેન્ડિંગ ડિસેન્ડિંગ ટ્રેક્ટ્સ. ઇન્યુમરેટ મતલબ લિસ્ટ કરવાનું છે અને ડ્રો કરવાની છે. મસ્ટ નો, ઇફ યુ ડોન્ટ નો યુ કેન નોટ અન્ડરસ્ટેન્ડ ફિઝિયોલોજી. અને ડિસ્ક્રાઇબ એનેટોમિકલ બેઝિસ ઓફ સિરિંગોમેલિયા, દેટ ઇઝ ઇન સ્પાઇનલ કોર્ડ. બટ બિફોર વી સ્ટાર્ટ સ્પાઇનલ કોર્ડ, વી હેવ ટુ લર્ન સમથિંગ એલ્સ, એન્ડ ઇટ ઇઝ ઇન્ટ્રોડક્શન ટુ નર્વસ સિસ્ટમ. રિમેમ્બર, it is not written central nervous system, it is written nervous system. You all know nervous system has two parts, and nervous system controls our body activities. It controls our body activities with help of endocrine system. So endocrine system and nervous system both together control the body activities. Okay, now here is the diagram. Diagram jota kantad ave pan apne jo vaanchiye samajhi ke nervous system has two parts. Kaya part dekhadela che? To ke jo midline ma dekhay che brain ane spinal cord, that is central nervous system. And on the sides, you can see extension of central nervous system. A nervous system side A extend થયેલી છે, that is peripheral nervous system. Central nervous system includes, it lies in the midline, midline માં આવેલી છે. It is well protected by bones, brain is protected by skull bones, spinal cord is protected by vertebral column. That means it lies in vertebral canal. Peripheral nervous system lies peripherally, matlab by the side, midline the side jai, and it is connected with central nervous system. So there are two parts of nervous system, they are in connection. Parts of the central nervous system,
central nervous system. Now see, here is Upparaipuche nervous system. It has two parts. Now first part, central nervous system, shows brain. Below brain, this much region, is called brainstem. So, brain has parts. This is the brain and a part, spello part. This is cerebrum, largest part. Jene motu mogaj keta. Ane a cerebrum ne andar thalamus and hypothalamus are. So thalamus and hypothalamus, they are parts of cerebrum. Remember this. Thalamus, hypothalamus together, they are called diencephalon. So, parts of the brain, cerebrum, એમાં શું આવે? Thalamus આવે, hypothalamus આવે અને basal ganglia આવે. બતાડા નથી basal ganglia, thalamus, hypothalamus બતાડેલું નથી. Then, midbrain, pons and cerebellum. Midbrain, pons અને અહીંયા આવશે નીચે મેડ્યુલા ઓબ્લોંગેટા. મેડ્યુલા ઓબ્લોંગેટા તો અહીં ક્વેશ્ચન તમને પૂછે, વોટ ઇઝ બ્રેન સ્ટેમ, વિચ પાર્ટ્સ આર ઇન્ક્લુડેડ ઇન બ્રેન સ્ટેમ એન્ડ વોટ ઇઝ ઇન બ્રેન. ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ, બેઝિક છે પણ ઘણી વખત સિમ્પલ એમસીક્યુ આવી જાય કે ધીસ પાર્ટ્સ આર ઇન્ક્લુડેડ ઇન હિન્ડ બ્રેન ઓર ઇન બ્રેન સ્ટેમ. સો પાર્ટ્સ ઓફ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ ઇઝ બ્રેન એન્ડ સ્પાઇનલ કોર્ડ. સ્પાઇનલ કોર્ડ લાઇઝ ઇન કેનાલ. કઈ કેનાલ છે? સ્પાઇનલ કેનાલ નહીં કહેતા, એને વર્ટિબ્રલ કેનાલ કહે છે. ઓકે, now if you can see here, different colors are given to the spinal cords. Jo cervical vertebras che, these are thoracic vertebras, lumbar vertebras, sacral and coccygeal vertebras. If you are keen to observe diagram, matlab tumne diagram observe karvano interest hoy to spinal cord juo, spinal cord juo, aa level e પૂરી થઈ જાય છે. કયું લેવલ છે? તો કે લંબર, આ લાસ્ટ લંબર વર્ટિબ્રા, આ સોરી લાસ્ટ થોરેસિક વર્ટિબ્રા, ધેન ફર્સ્ટ લંબર, ધેન સેકન્ડ લંબર. ઓલમોસ્ટ બિટવીન ફર્સ્ટ એન્ડ સેકન્ડ લંબર વર્ટિબ્રા, આ લેવલે સ્પાઇનલ કોર્ડ એન્ડ થાય છે. તો આ લેવલે શું હોય? ઇન્ટરવર્ટિબ્રલ ડિસ્ક. Spinal cord ends at level of intervertebral disc between L1 and L2 vertebra. A diagram kya chhe, huna te kya to. Then this color is cervical part or cervical segments of spinal cord. Yellow are thoracic segments of spinal cord. Blue are lumbar segments of spinal cord and rest are sacral and coccygeal segments of spinal cord. Then parts of peripheral nervous system, these were the parts of central nervous system. Now here are the parts of peripheral nervous system. You can see central nervous system here, brain and spinal cord, and by the side these are the nerves. So what are parts of peripheral nervous system? They are the nerves. Remember, nerves are attached to brain or nerves are attached to spinal cord. Nerves are called peripheral nerves because they lie by the side. So which are the nerves which are attached to central nervous system? Matlab,
which are the nerves attached to brain or spinal cord. Nerves attached to brain, they are called cranial nerves. There are 12 pairs of cranial nerves. Nerves attached to spinal cord, they are called spinal nerves. There are 31 pairs of spinal nerves. હવે તો તમે બી મારી પહેલા ગોખી લીધું હશે કે 8 સર્વાઇકલ નર્વ્સ, 12 થોરેસિક, 5 લંબર, 5 સેક્રલ, 1 કોક્સિજલ. ઓકે, એન્ડ કનેક્ટેડ વિથ પેરિફેરલ નર્વસ સિસ્ટમ બાય ધ સાઇડ હિયર ઇઝ ઓટોનોમિક નર્વસ સિસ્ટમ. કેન યુ સી ધીસ ગ્રીન પાર્ટ? ઇટ ઇઝ સિમ્પેથેટિક પાર્ટ ઓફ ઓટોનોમિક નર્વસ સિસ્ટમ. એન્ડ ધીસ મેજેન્ટા કલર, મેજેન્ટા કલર ઇન અપર એન્ડ લોઅર પાર્ટ, ઇટ ઇઝ પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ. પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ ઇઝ ઇન અપર એન્ડ લોઅર પાર્ટ, વાઇલ સિમ્પેથેટિક સિસ્ટમ ઇઝ ઇન લંબર લંબર એન્ડ અપર લંબર સોરી થોરેસિક એન્ડ અપર લંબર સેગમેન્ટ્સ. યુ નો ઓર વેન યુ વિલ આસ્ક, વી વિલ આન્સર ધ ક્વેશ્ચન. સો નાઉ યુ નો અબાઉટ ધી ડિવિઝન ઓફ નર્વસ સિસ્ટમ. નર્વસ સિસ્ટમ સેન્ટ્રલ, પેરિફેરલ. Central includes brain and spinal cord. Peripheral includes spinal nerves, cranial nerves, and sympathetic and parasympathetic parts of the autonomic nervous system. Now, we would like to see nervous system shenati banel. Thodu imagine karo. તમે જમીન ઉપર દૂર એક ઈંટ પડેલી હોય તમને બહુ નહીં દેખાય, બે ચાર દસ પચાસ સો પાંચસો હજારનો ઢગલો દેખાશે. આ ઢગલાનું એરેન્જમેન્ટ કરો, દિવાલ બનાવો, પિલર બનાવો, દેખાશે. તો દિવાલ પિલર શેનો બન્યો? ઈંટનો બન્યો. તો ઈંટ શું છે? તો દિવાલ અથવા તો બિલ્ડિંગને બનાવનારું બેઝિક યુનિટ. સો આ નર્વસ સિસ્ટમ ઇઝ મેડ અપ ઓફ બેઝિક યુનિટ, જેને કહેવાય ન્યુરોન્સ. સો વોટ ઇઝ ન્યુરોન? એના ફીચર્સ શું છે? ન્યુરોન ઇઝ સ્ટ્રક્ચરલ એન્ડ ફંક્શનલ યુનિટ ઓફ નર્વસ સિસ્ટમ. ઇટ ઇઝ એક્સાઇટેબલ સેલ્સ, એક્સાઇટેબલ મતલબ સમજવો પડશે. પણ પથરાને તમે લાત મારો, પથરો કાંઈ નહીં કરશે. પથરાની જગ્યાએ કૂતરું બેઠું હોય અને લાત મારો, કૂતરાનું જે રિએક્શન છે દેટ ઇઝ એક્સાઇટેબિલિટી. તો સેલ બી એને લાત મારો મતલબ સ્ટિમ્યુલેટ કરો, ધેન ઇટ બીકમ્સ એક્સાઇટેબલ. સો ધીઝ આર એક્સાઇટેબલ સેલ્સ. એક્સાઇટ થવાથી દે જનરેટ ઇમ્પલ્સ. આ ઇમ્પલ્સનું વહન થાય, જેને કન્ડક્શન કહેવાય. એ કન્ડક્શન કરે, પછી એ કન્ડક્શન કરીને એટ ધી એન્ડ જ્યાં છેડો આવી જાય ત્યાં એને થ્રો કરે, દેટ ઇઝ કોલ્ડ ટ્રાન્સમિટ્સ ઇમ્પલ્સ. અને આ ન્યુરોન્સ બીજા સેલથી હાઉ દે આર ડિફરન્ટ ફ્રોમ અધર સેલ્સ, દે હેવ પ્રોસેસીસ. યાદ રાખજો કે ન્યુરોન્સ કેન નોટ ડિવાઈડ. આપણે જન્મ સાથે જેટલા ન્યુરોન આપણને મળ્યા એટલે એ આપણું બેંક બેલેન્સ. પછી એક બે ન્યુરોન એમાં વધી શકશે નહીં. કેન નોટ ઇન્ક્રીઝ ઇન નંબર. વાય? બિકોઝ ન્યુરોન્સ ડુ નોટ ડિવાઈડ. વાય દે ડોન્ટ ડિવાઈડ? વોટ ઇઝ નેસેસરી ફોર સેલ ડિવિઝન? યુ ફાઇન્ડ આઉટ ધી આન્સર. ન્યુરોન ડોન્ટ ડિવાઈડ, વાય? વિચ અધર સેલ ડોન્ટ ડિવાઈડ, વાય? ઓકે, સો ધીઝ આર ધ ક્વેશ્ચન્સ યુ પ્રિપેર. વોટ આર પાર્ટ્સ ઓફ ન્યુરોન્સ? પાર્ટ્સ ઓફ ન્યુરોન્સ, નંબર વન, આને કહેવાય બોડી અથવા સોમા અથવા પેરિકેરિયોન, ધીસ પાર્ટ. અને જે એના એક્સટેન્શન છે, આ એક્સટેન્શન્સ દે આર કોલ્ડ પ્રોસેસીસ. સો પાર્ટ્સ ઓફ ધ ન્યુરોન્સ આર ટુ, બોડી એન્ડ પ્રોસેસીસ. પ્રોસેસીસ આર કોલ્ડ ન્યુરાઇટ્સ. પ્રોસેસીસ આર કોલ્ડ ન્યુરાઇટ્સ, અથવા તો એને નર્વ ફાઇબર્સ કહેવાય. અને તમે જોશો આ પ્રોસેસ, જો આ પ્રોસેસ એક સરખી ડાયામીટર વાળો છે. આ પ્રોસેસ જોશો તો એનો ડાયામીટર
શરૂઆતથી એન્ડ તરફ જતા નેરો થતો જશે. સો ધેર આર ટુ ટાઈપ્સ ઓફ પ્રોસેસ. આ ટાઈપનો પ્રોસેસ યુનિફોર્મ ડાયોમીટર વાળો એક જ છે, બાકી આ ઘણા બધા છે. સો વોટ આર ધીસ પ્રોસેસીસ? ધે આર કોલ્ડ એક્ઝોન્સ એન્ડ ડેન્ડ્રાઇટ્સ. સો યુ મસ્ટ નો ધ ડેફિનેશન્સ ઓફ એક્ઝોન એન્ડ ડેન્ડ્રાઇટ એન્ડ સમ ફીચર્સ ઓફ એક્ઝોન્સ એન્ડ ડેન્ડ્રાઇટ્સ. ઓકે, ટાઈપ્સ ઓફ પ્રોસેસીસ જે આગળના ડાયાગ્રામમાં બી આપેલા છે એ ગણવાના છે. પણ ઇફ યુ સી હિયર, હિયર આર ધ ન્યુરોન્સ. હું આ ડાયાગ્રામમાં નહીં જાઉં, આ ડાયાગ્રામમાં નહીં જાઉં. આઈ વિલ ગો ફોર ધ પ્રિવિયસ ડાયાગ્રામ. સો ટાઈપ્સ ઓફ પ્રોસેસ, દે આર એક્ઝોન એન્ડ એફરન્ટ બી કહેવાય. એન્ડ હિયર યુ હેવ ટુ લર્ન ધ ડેફિનેશન. વોટ આર એફરન્ટ્સ? એફરન્ટ નવ ફાઈબર્સ. એક્ઝોન્સ આર એફરન્ટ નવ ફાઈબર્સ. વાય દે આર કોલ્ડ એફરન્ટ? એફરન્ટ નવ ફાઈબર્સ કેરી ઇમ્પલ્સ અવે ફ્રોમ ધ બોડી. હિયર ઇઝ ઇમ્પલ્સ, હિયર ઇઝ બોડી. વેન ધીસ બોડી ઇઝ સ્ટિમ્યુલેટેડ, ઇમ્પલ્સ ઇઝ જનરેટેડ. એક જાતનું વાવાઝોડું. એન્ડ ધીસ ઇમ્પલ્સ ઇઝ કેરીડ થ્રુ એક્ઝોન અવે ફ્રોમ ધ બોડી, બોડીની બહાર. દેટ ઇઝ કોલ્ડ અવે. અને બીજા કોઈને એ ઇમ્પલ્સ જાય તો આ ઇમ્પલ્સ એક્ઝોનથી જ્યાં જાય ત્યાં ઇફેક્ટર્સ હોય. હર વખતે ઇફેક્ટર ના હોય, બીજું બી કંઈ હોય, તો ઇફેક્ટર ઓર્ગન્સના નામ આપો. ગ્લેન્ડ્સ એન્ડ મસલ્સ. સો પાર્ટ્સ ઓફ ન્યુરોન, વન ઇઝ સોમ આવર બોડી, ધેન પ્રોસેસીસ. પ્રોસેસીસ આર ઓલ્સો કોલ્ડ ન્યુરાઇટ્સ. ધેન વી ગો ફોર પ્રોસેસીસ, એક્ઝોન્સ એન્ડ ડેન્ડ્રાઇટ્સ. નંબર વન એક્ઝોન, નંબર ટુ ડેન્ડ્રાઇટ્સ. અહીંયા કંઈક લખ્યું છે વધારાનું. એક્ઝોન સેન્ટ્રલ પ્રોસેસીસ ઓફ યુનિપોલર સેલ્સ, દે આર લાઇક એક્ઝોન્સ. મતલબ દે આર કોલ્ડ એક્ઝોન્સ, ઓર દે આર લાઇક એક્ઝોન્સ મીન્સ દે આર ઇફરન્ટ ફાઈબર્સ. આ પહેલાં મેં ઘણી વખત કીધું છે, ફરી પાછું મોકો મળશે ત્યારે કહેશું. સો એક્ઝોન્સ આર સિલિન્ડ્રિકલ, દે આર ઓફ યુનિફોર્મ ડાયામીટર. એ શરૂ ક્યાંથી થાય? એમસીક્યુ. દે બિગિન એટ એક્ઝોન હિલોક. જો આ સેલ બોડી છે અને આ જગ્યાએ અહીંથી એક્ઝોન શરૂ થાય છે. આ જે શરૂઆતનો પાર્ટ છે, દેટ ઇઝ પાર્ટ ઓફ ધ બોડી એક્સટેન્શન. દેટ ઇઝ કોલ્ડ એક્ઝોન હિલોક. તો એક્ઝોન હિલોક અને બોડીમાં શું ફરક હોય છે? એક બોડીમાં બી સાઇટોપ્લાઝમ હોય એને એક્ઝોપ્લાઝમ કહેવાય. એક્ઝોન હિલોકમાં બી સાઇટોપ્લાઝમ હોય જેને એક્ઝોપ્લાઝમ કહેવાય. સેમ એક્ઝોપ્લાઝમ ઇઝ ઓલ્સો ઇન સિલિન્ડ્રિકલ એક્ઝોન, એમાં બી હોય છે, એને એક્ઝોપ્લાઝમ કહેવાય. વોટ ઇઝ ડિફરન્સ એટ એક્ઝોન હિલોક એન્ડ રેસ્ટ ઓફ ધ બોડી? ઇટ ઇઝ ડિફરન્સ ઓફ નિઝલ્સ ગ્રેન્યુલ. શોધી કાઢજો, વોટ ઇઝ નિઝલ્સ ગ્રેન્યુલ? આઈ એમ ગિવિંગ યુ ક્વેશ્ચન, ફાઇન્ડ આઉટ વોટ ઇઝ નિઝલ્સ ગ્રેન્યુલ. સો એક્ઝોન, ડેન્ડ્રાઇટ્સ. ડેન્ડ્રાઇટ્સ આર ધી નવ ફાઈબર્સ વિચ કેરી ઇમ્પલ્સ ટુવર્ડ્સ ધી સેલ બોડી. ફરી પાછું, ધીસ આર ધી ડેન્ડ્રાઇટ્સ. આ ડેન્ડ્રાઇટ્સમાં આ જગ્યાએ ઇમ્પલ્સ આવે, કઈ રીતે આવે એ આગળ શીખશો. અહીં કોઈ ઇમ્પલ્સ આવે તો આ ઇમ્પલ્સ સેલ બોડી તરફ જાય અને આ ન્યુરોનને એક્સાઇટ કરે. એક્સાઇટ કરે એટલે આની અંદર ઇમ્પલ્સ જનરેટ થાય. આ ઇમ્પલ્સ આવ્યો, એ જ ઇમ્પલ્સ કન્ડક્ટ નહીં થશે. આ ઇમ્પલ્સ આવશે, દેટ વિલ સ્ટિમ્યુલેટ ન્યુરોન, ન્યુરોનલ બોડી. ઇમ્પલ્સ વિલ બી જનરેટેડ હિયર એન્ડ દેટ વિલ બી કન્ડક્ટેડ. સો
In short, you should know what are the processes of the neurons. Definitely, axon, dendrite, central and peripheral processes. Axon, dendrite, central and peripheral processes. આ બંને પ્રોસેસીસ સ્યુડો યુનિપોલર ન્યુરોનના પ્રોસેસીસ છે. ખાલી સમજાવું કોશિશ કરું. આ ટાઈપ્સ ઓફ ન્યુરોન આવે પછી હું તમને વાત કરું. ચાલો નાઉ કેમ આમ થઈ ગયું. નાઉ ટાઈપ્સ ઓફ ન્યુરોન્સ. આ ન્યુરોનના કેટલા ટાઈપ છે? અહીં તમે ન્યુરોન્સ જુઓ તો તમને જુદા જુદા ટાઈપના દેખાય છે. આ ન્યુરોન છે જેને એક જ પ્રોસેસ છે. ઇટ ઇઝ કોલ્ડ યુનિપોલર ન્યુરોન. આ ન્યુરોનને બે પ્રોસેસ છે. વન પ્રોસેસ વિલ બી એક્ઝોન, વન વિલ બી ડેન્ડ્રાઇટ. ઇટ ઇઝ કોલ્ડ બાયપોલર ન્યુરોન. આને જુઓ, એક જ પ્રોસેસ છે પણ બેમાં ડિવાઈડ થાય છે. એક પ્રોસેસ સેન્ટ્રલ પ્રોસેસ છે અને બીજો છે એ પેરિફરલ પ્રોસેસ છે. યાદ રાખજો, પહેલાં એક પ્રોસેસ એવું લાગે કે યુનિપોલર છે પણ આગળ ટ્રેસ કરો તો આ એક જ ના રહેતા બે પ્રોસેસીસ થઈ જાય, એટલે કે છેતરે છે, એટલે એને સ્યુડો કહેવાય. ધીસ ઇઝ સ્યુડો યુનિપોલર ન્યુરોન. એક પ્રોસેસ સેન્ટ્રલ પ્રોસેસ, બીજો પેરિફરલ પ્રોસેસ. અને આ ન્યુરોન્સ હંમેશા સેન્સરી ન્યુરોન્સ હોય છે. ધીસ ન્યુરોન્સ આર પ્રેઝન્ટ ઇન ડોર્સલ રૂટ ગેંગલિયા ઓફ ધ સ્પાઇનલ નર્વ્સ, MCQ. ઓકે, એન્ડ ધીસ ઇઝ ન્યુરોન વિચ ઇઝ વન ધીસ પ્રોસેસ એન્ડ અધર મેની પ્રોસેસીસ. સો ધીસ ઇઝ એક્સોન, ધીસ આર ડેન્ડ્રાઇટ્સ. હવે જો અહીં કલર જોશો, ધીસ આર એક્ઝોન્સ. આ એક્ઝોન જેવું લાગે છે પણ બંને એક્ઝોન નથી. આમાં બંને કલરમાં આના કરતાં કલર ડિફરન્સ છે. તો વોટ ઇઝ ધીસ ડિફરન્સ? અહીં કંઈક ભૂલ થયેલી છે. પણ ધીઝ આર ધ નવ ફાઈબર્સ. આ પ્રોસેસીસ દે આર ધ નવ ફાઈબર્સ ઓર પ્રોસેસીસ અથવા તો ન્યુરાઇટ્સ કહેવાય. આ ન્યુરાઇટ્સ બે ટાઈપના હોય છે. જેમ આપણે વાયર જોયેલા છે, તાંબાનો ખુલ્લો અને તાંબાનો પ્લાસ્ટિક ચડેલો વાયર. ખુલ્લો વાયર હોય એવા ખુલ્લા પ્રોસેસીસ હોય દે આર કોલ્ડ નોન માયલિનેટેડ, અને જે કવર કરેલા હોય દે આર કોલ્ડ માયલિનેટેડ નવ ફાઈબર્સ. દે આર કવર્ડ બાય માયલિન શીથ. અને માયલિન શીથ જો આ એક એક ટુકડા બતાડેલા છે. આ દરેક ટુકડામાં ન્યુક્લિયસ છે. સો ધીઝ આર ધ સેલ્સ. તો નવ ફાઈબરને જે શીથ બનાવે એ શીથ કયા સેલ્સથી બને? પેરિફરલ નર્વ્સ હોય તો સ્વાન સેલથી બને, અને સેન્ટ્રલ નર્વસ સિસ્ટમના સેલ હોય તો ઓલિગોડેન્ડ્રોસાઇટ્સ માયલિન શીથ બનાવે. માયલિન શીથ ગીવ્સ કલર ટુ ધીસ નવ ફાઈબર, ઇટ ઇઝ વ્હાઇટ. સો માયલિનેટેડ નવ ફાઈબર્સ આર વ્હાઇટ ફાઈબર્સ, નોન માયલિનેટેડ દે આર ગ્રે ઇન કલર. થોડી સમજણ પડે તો પાડજો. સો યુનિપોલર ન્યુરોન્સ આ રહ્યા, સ્યુડો યુનિપોલર ન્યુરોન આ રહ્યો, બાયપોલર ન્યુરોન આ રહ્યો, મલ્ટી આ રહ્યો. સો ધીઝ આર ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ધ ન્યુરોન્સ. ફંક્શનલ ટાઈપ ઓફ ન્યુરોન. યુ નો બોડી નર્વસ સિસ્ટમ ઇઝ મેઇન ટુ ફંક્શન્સ. એક માહિતી અથવા તો ઇન્ફોર્મેશન લેવી. કોની ઇન્ફોર્મેશન લેવી? તો આપણા સ્કિનની બહાર, વોટ એવર આઉટસાઇડ અવર સ્કિન ઓર બોડી સરફેસની બહાર જે કંઈ પણ છે, દેટ ઇઝ એક્સટર્નલ એન્વાયરમેન્ટ. એની ઇન્ફોર્મેશન મેળવવી, એ મેળવનાર ન્યુરોન્સ દે આર કોલ્ડ સેન્સરી ન્યુરોન્સ.
So one function is sensory function of the nervous system, and sensory function માટે sensory neurons હોય. બીજું function છે motor function, જે અહીં બતાવ્યું છે. આ motor function, motor function શું છે? તો કે નર્વસ સિસ્ટમ જે બી વિચારે અને એ કરાવે, કરાવશે કોની સાથે? તો કે સેન્ટર ટુ પેરિફેરી, પેરિફેરીમાં ગ્લેન્ડ્સ અને મસલ્સ આવેલા હોય એની પાસે કામ કરાવે. એટલે મોટર ન્યુરોન્સ કેરી ઇમ્પલ્સ ફ્રોમ સેન્ટર ટુ પેરિફેરી, સેન્સરી ન્યુરોન્સ કેરી ઇમ્પલ્સ ફ્રોમ પેરિફેરી ટુ સેન્ટર. હવે એક જ ન્યુરોન નથી, ન્યુરોન્સ દે આર ઇન ચેન્સ, એક પછી એક ન્યુરોન ગોઠવાયેલા હોય. પણ સેન્સરી ન્યુરોન્સ હોય, એ બે ત્રણ ન્યુરોન્સ હોય પણ ચેનમાં હોય. ક્યાંથી શરૂ થાય? તો કે પેરિફેરી. પેરિફેરી મતલબ સ્કિન, જોઈન્ટ્સ, લિગામેન્ટ્સ, વિસરસ, આ બધા જ માંથી આ નવ ફાઈબર શરૂ થાય અને ઇમ્પલ્સ સ્પાઇનલ કોર્ડમાં અથવા બ્રેઇનમાં પહોંચાડે અને સેન્સરી ન્યુરોન્સ કહેવાય. આપણા બોડીમાં માની લો કે આપણા હાથની આંગળી, એમાં ટચ કરો છો, તો ટચ કરો તો શું થાય? ટચ જ્યારે કરો ત્યારે સ્કિનમાં રિસેપ્ટર્સ આવેલા હોય. રિસેપ્ટર્સ આર કનેક્ટેડ વિથ ન્યુરોન્સ, એટલે કે નવ ફાઈબર સાથે કનેક્ટ થયેલા હોય. એ ફાઈબર લોંગ હોય છે, સ્પાઇનલ કોર્ડમાં જાય, સ્પાઇનલ કોર્ડમાં ટર્મિનેટ થાય, એ પછી સ્પાઇનલ કોર્ડમાં બીજો ન્યુરોન સ્પાઇનલ કોર્ડમાં ઉપર જાય, થેલેમસમાં જાય, ત્યાં પૂરો થાય, થેલેમસમાંથી ત્રીજો ન્યુરોન સેન્સરી કોર્ટેક્સમાં જાય. કહેવાનો મતલબ શું છે કે ન્યુરોન્સ, સેન્સરી ન્યુરોન્સ બિગિન ફ્રોમ ધ રિસેપ્ટર, ધેન ટુ સ્પાઇનલ કોર્ડ, ધેન ટુ થેલેમસ, ધેન ટુ સેન્સરી કોર્ટેક્સ. તો આ ન્યુરોન્સ એક બે ત્રણ હોય છે, અને એ એક ન્યુરોન બીજાને, બીજો ત્રીજાને ઇમ્પલ્સ આપે. તો અહીં કહેવાનો મતલબ એ છે કે સેન્સરી પાથવેમાં ન્યુરોન્સ વચ્ચે કોન્ટેક્ટ હોય છે, ધે આર કોલ્ડ સાયનેપ્સિસ, ધે આર કોલ્ડ સાયનેપ્સિસ. તો ન્યુરોન્સ સાયનેપ્સિસ અથવા કોન્ટેક્ટ બનાવે કોની સાથે? તો ન્યુરોન્સ મેક કોન્ટેક્ટ વિથ અધર ન્યુરોન્સ, જેને સાયનેપ્સ કહેવાય. જો એક ન્યુરોન અને બે ન્યુરોન કોન્ટેક્ટ બનાવે છે, આ એક્ઝોન ડેન્ડ્રાઇટ સાથે બનાવે છે કોન્ટેક્ટ, આ એક્ઝોન સોમા સાથે કરે છે કોન્ટેક્ટ, આ એક્ઝોન બીજા ન્યુરોનના એક્ઝોન સાથે કોન્ટેક્ટ કરે છે. તો કોન્ટેક્ટ સાઇટ ઇઝ કોલ્ડ સાયનેપ્સ. તો અહીંયા થોડો તમને ટાઈપ્સ ઓફ સાયનેપ્સ બી આવી ગયું, એક્સો ડેન્ડ્રાઇટિક, એક્સો સોમેટિક, એક્સો એક્સોનલ. સાયનેપ્સ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફૂલ ક્વેશ્ચન ઓફ ફિઝિયોલોજી. સાયનેપ્સમાં શું થાય? આ એક ન્યુરોન એક્સાઇટ થયો, ઇમ્પલ્સ એક્સોનથી ડેન્ડ્રાઇટમાં મોકલો, એટલે બંને વચ્ચે કોન્ટેક્ટ, કોન્ટેક્ટ ઇઝ કોલ્ડ સાયનેપ્સ. પહેલા ન્યુરોનને પ્રી સાયનેપ્ટિક ન્યુરોન, બીજાને પોસ્ટ સાયનેપ્ટિક ન્યુરોન કહેવાય. પહેલાને પ્રી, બીજાને પોસ્ટ સાયનેપ્ટિક કહેવાય. બંને વચ્ચે ગેપ હોય છે એને સાયનેપ્ટિક ક્લેફ્ટ કહેવાય. પહેલો ન્યુરોન ન્યુરો ટ્રાન્સમીટર રિલીઝ કરે, જે બીજા ન્યુરોનના ઉપર આવે. બીજા ન્યુરોનના કયા પાર્ટ ઉપર આવે? ડેન્ડ્રાઇટ પર બી આવી શકે, સોમા પર બી આવી શકે, એક્ઝોન પર બી આવી શકે. તો ન્યુરો ટ્રાન્સમીટર આર સિક્રિટેડ એટ સાયનેપ્સિસ. તો ન્યુરોન્સ કનેક્ટેડ પેરિફેરલી વિથ રિસેપ્ટર્સ, રિસેપ્ટર સાથે કનેક્ટ થયેલા સેન્સરી ન્યુરોન્સ હોય. દે મેક કોન્ટેક્ટ વિથ અધર ન્યુરોન્સ, અને મોટર ન્યુરોન્સ દે આર કનેક્ટેડ વિથ ધ ન્યુરો મસ્ક્યુલર જંકશન. તો રિસેપ્ટર સાથે કનેક્ટ થયેલા સેન્સરી ન્યુરોન્સ ન્યુરો મસ્ક્યુલર જંકશન આરે કનેક્ટ થયેલા. તો બે જંકશન, ન્યુરોનના બે જંકશનના નામ આપો, વન ઇઝ સાયનેપ્સ, અધર ઇઝ ન્યુરો મસ્ક્યુલર જંકશન. જે ડાયાગ્રામ આપેલો છે તમે કદાચ ફિઝિયોલોજીમાં ભણેલા જ હશો,
કે આ એક જે ન્યુરોન આપણે જોયા એનો આ એક્સોન છે, આ એક્ઝોન એનો એન્ડ છે. ધીસ એન્ડ કમ્સ ઇન કોન્ટેક ઓફ ધીસ મસલ ફાઈબર, અને મસલ ફાઈબર ઉપર આવી એરેન્જમેન્ટ હોય છે. હું ડિસ્ક્રાઇબ નહીં કરું, પણ ધીસ ઇઝ ન્યુરોન, ધીસ ઇઝ મસલ ફાઈબર. આ બંનેની વચ્ચે ગેપ. ધીસ ઇઝ ન્યુરોન એક્સોન, અને આને સાયનેપ્ટિક ક્લેફ્ટ કહેવાય. આ સાયનેપ્ટિક ક્લેફ્ટ કહેવાય, અને આ ક્લેફ્ટની આ ન્યુરો ટ્રાન્સમીટર અહીંયા આવશે, અને અહીંયાથી આ ન્યુરોન મસલ મેમ્બ્રેન ઉપર જશે. સો ધીસ ઇઝ ન્યુરોમેસ્ક્યુલર જંકશન, ઇમ્પોર્ટન્ટ શોર્ટ નોટ ઓફ ફિઝિયોલોજી. હા, નર્વસ સિસ્ટમ ઇન્ટ્રોડક્શન. આ આપણે નર્વસ સિસ્ટમ છે, બૂંદ બૂંદ સે નદી બનતી હૈ, એમ ન્યુરોન ન્યુરોનથી આ આખું આટલું મોટું બ્રેઇન બને, સેરિબ્રમ બને. આ સેરિબ્રમ આખું જોઈએ, તરબૂચ આખું જોઈએ તો અંદર શું છે ખબર ના પડે. તરબૂચને કાપો, તરબૂચને કાપ્યું તો શું, તરબૂચમાં બહારનો વ્હાઈટ ભાગ અંદરનો લાલ ભાગ દેખાય ને, એવી રીતે ઇફ વી કટ ધ બ્રેઇન ઓર સ્પાઇનલ કોર્ડ, ઇફ વી કટ બ્રેઇન ઓર સ્પાઇનલ કોર્ડ, આમાં જો બે કલર દેખાય છે, આમાં બે કલર દેખાય છે. બહારનો કલર દેટ ઇઝ કોલ્ડ ગ્રે કલર, ઇટ ઇઝ ગ્રે મેટર. અંદરનો કલર દેટ ઇઝ વ્હાઇટ, ઇટ ઇઝ કોલ્ડ વ્હાઇટ મેટર. મસ્ટ નો વોટ ઇઝ ગ્રે મેટર, વોટ ઇઝ વ્હાઇટ મેટર. બંને ક્યાં હોય, જ્યાં બી નર્વસ સિસ્ટમ હોય ત્યાં ગ્રે મેટર વ્હાઇટ મેટર હોય. સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં બંને મેટર હોય તો યસ ગ્રે અને વ્હાઇટ છે આ સેરિબ્રમમાં, તો સેરિબ્રમ ઇઝ પાર્ટ ઓફ બ્રેઇન. પોન્સમાં હોય યસ હોય, મેડ્યુલામાં હોય હોય, મિડ બ્રેઇનમાં હોય હોય, સ્પાઇનલ કોર્ડમાં હોય હોય. શું હોય? ગ્રે મેટર, વ્હાઇટ મેટર. અહીંયા જુઓ, આ સેરિબ્રમ ઉપર સરફેસ ઉપર લપેટો કરેલો છે ગ્રે મેટરનો, એટલે કે ગ્રે મેટરનું જે આ સરફેસ લેયર હોય દેટ ઇઝ કોલ્ડ કોર્ટેક્સ. સેરિબ્રમમાં સેરિબ્રલ કોર્ટેક્સ હોય, સેરિબેલમમાં સેરિબેલર કોર્ટેક્સ હોય. સો વોટ ઇઝ કોર્ટેક્સ? કોર્ટેક્સ ઇઝ સરફેસ લેયર ઓફ ગ્રે મેટર. તો વોટ ઇઝ ગ્રે મેટર? જે આપણે ન્યુરોન્સ લીધા છે ને, ન્યુરોન. હવે આ ન્યુરોન માટે હું તમને એક એક્ઝામ્પલ પહેલા બી આપેલી છે. તમે શાક માર્કેટમાં ગયેલા હશો ક્યારે? નહીં ગયા હો. ત્યાં તમને દૂરથી દેખાય લીલી ડુંગળી દેખાય, એ કેવી રીતે ગોઠવેલી? તે એક બાજુ એના વ્હાઈટ બલ્બ્સ એટલે કે દડા જેવો ભાગ, અને બીજી બાજુ એ પાંદડા હોય, એટલે કે ડુંગળીનો દડા જેવો ભાગ એટલે સેલ બોડી ઓફ ધ ન્યુરોન, અને ગ્રીન પાંદડા એટલે પ્રોસેસિસ. તો એક બાજુ એ આ બોડીઝનું કલેક્શન હોય, કલેક્શન ઓફ ધ બોડીઝ ઇન નર્વસ સિસ્ટમ ઇઝ કોલ્ડ ગ્રે મેટર, અને કલેક્શન્સ ઓફ નર્વ ફાઈબર ઇઝ કોલ્ડ વ્હાઇટ મેટર. આવડી જશે? આવડશે? આવડે તો સારું. સો આ ગ્રે મેટર છે, તમે સિમ્પલી પૂછી શકાય શેનું બનેલું હોય, તો કે બોડીઝ ઓફ ધ ન્યુરોન્સથી બનેલું હોય. તો જો કેટલા બધા ન્યુરોન્સ આમાં આવેલા હોય, બિલિયન્સ, મિલિયન એટલે 10 લાખ, બિલિયન એટલે કરોડ, એવા કેટલા કરોડો ન્યુરોન્સ આમાં આવેલા હોય છે. કોઈ એમ કે હું ભિખારી છું, ના ભાઈ, ભિખારી તને કે ગણતરી નથી આવડતી, તારી પાસે બિલિયન્સ ઓફ ન્યુરોન તો છે, પછી તું ભિખારી છે ને ભાઈ. સો વોટ ઇઝ ગ્રે મેટર? ગ્રે મેટર ઇઝ કલેક્શન ઓફ ઓર ગ્રુપ ઓર એગ્રીગેશન ઓફ બોડીઝ ઓફ ધ ન્યુરોન્સ. એ ત્રણ પ્રકારે હોય. કોર્ટેક્સ હમણાં વાત કરી, ન્યુક્લિયસ. હવે જો આ વ્હાઇટ મેટર છે, આવું વ્હાઇટ મેટર મિડ બ્રેઇનમાં, પોન્સમાં, મેડ્યુલામાં હોય,
ఎనీ వచ్చే మనీలు కావు, గ్రే అయినా టప్కువ్ అయ్యి టప్కువ్ గ్రే టప్కువ్ దాఖలా తరికే ఆ వైట్ మెటర్ నిందర గ్రే టప్కు ఖాళీ ఎగ్జాంపుల్ మాట ఆపుచు. అవు పోన్స్ మెడ్యులా మిడ్ బ్రెయిన్ ఎట్లకి బ్రెయిన్ స్టెమ్ జో అవు వైట్ మెటర్ నిందర్ స్మాల్ గ్రూప్ ఆఫ్ న్యూరోన్స్ అయ్యి లైక్ ఎ స్మాల్ మాస్ ఆఫ్ గ్రే మ్యాటర్ అయ్యి దట్ ఈస్ కాల్డ్ న్యూక్లియస్. ద న్యూక్లియస్ ఇన్ నర్వస్ సిస్టమ్ దే ఆర్ ఆల్వేస్ ఫౌండ్ ఇన్ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ నాట్ ఇన్ సెరిబ్రమ్. ఇన్ సెరిబెలం బ్రెయిన్ స్టెమ్ ఏమా న్యూక్లియస్ జోవా మడే. దెన్ గెంగ్లియా, వాట్ ఈస్ గెంగ్లియా? గెంగ్లియా ఈస్ గ్రే మ్యాటర్. గ్రేమేటర్ మీన్స్ కలెక్షన్స్ ఆఫ్ న్యూరాన్స్. ఆ కలెక్షన్ ఆఫ్ న్యూరాన్స్ జ్యారే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ని బార్ ఎట్లకి పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్మాં હોય તો એને ગેંગલિયા કહેવાય. એક્ઝામ્પલ સ્પાઇનલ ગેંગલિયા, સિમ્પેથેટિક ચેઇન ગેંગલિયા, ઓટિક, સિલિયરી, સબમેન્ડિબ્યુલર, પેરિકોપેલેટાઇન આ બધા ગેંગલિયા છે. એ બધા પેરિફેરલ નર્વસ સિસ્ટમ આવેલા છે. સો ધીસ ટાઈમ યુ મસ્ટ નો ગેંગલિયા, સ્પાઇનલ ગેંગલિયા, દે આર મેડ અપ ઓફ બોડીઝ ઓફ ધ ન્યુરોન્સ. તો અહીંયા કયા ટાઈપના ન્યુરોનો હોય? સ્યુડોયુનિપોલર. સિમ્પેથેટિક ચેઇન ગેંગલિયા, એમાં ન્યુરોન્સ કયા પ્રકારના હોય? મોટર, મોટા ભાગે પોલિસાઇનેપ્ટિક હોય છે. એ જ રીતે પેરાસિમ્પેથેટિક ગેંગલિયામાં બી ન્યુરોન્સ મલ્ટીપોલર પ્રકારના હોય છે. અહીંયા બી શું બતાડ્યું છે? ગ્રે મેટર, વ્હાઇટ મેટર. આ સ્પાઇનલ કોર્ડની અંદર આ ગ્રે મેટર છે. મેં તમને કોશિશ પહેલાં બી કરેલી છે કે આ એક જાતની ચોક છે, મને ચોક ચોક લાંબી હોય ને આંગળી છે, સામેથી જુઓ તો લંબાઈ બતાડે, પણ એને તમે બટકું કરી નાખો, તોડી નાખો અને તોડેલો ભાગ દેખો એને સેક્શન કહેવાય. તો લાંબુ સ્પાઇનલ કોર્ડ હોય એને આવું કટ કરો તો કટ સેક્શન, જેને ક્રોસ સેક્શન કહેવાય, એની અંદર તમે જુઓ તો આ બટરફ્લાય શેપ અથવા એ જ શેપનો ગ્રે કલરનો ગ્રે મેટર દેખાય. તો આખી સ્પાઇનલ કોર્ડમાં, આખી સ્પાઇનલ કોડ ઉપરથી નીચે સુધી આવી એચ શેપની કોલમ હોય, અહીંયા બી એચ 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 કોઈ બી જગ્યાએ. ઇટ ઇઝ લાઈક એ પિલર. આપણે મકાન બિલ્ડિંગમાં પિલર જોઈએ, કોઈ ચોરસ પિલર હોય છે, કોઈ રાઉન્ડેડ પિલર્સ હોય છે. આ પિલરનો શેપ જો એચ જેવો બનાવો તો ઇટ ઇઝ કોલ્ડ શેપ લાઈક સ્પાઇનલ ગ્રે મેટર. તો સ્પાઇનલ કોડમાં બી વ્હાઇટ મેટર, ગ્રે મેટર હોય છે. તો ગ્રે મેટરની વાત કરી દીધી સ્પાઇનલ કોર્ડની અંદર, આવી ગ્રે મેટરની સેમ વાત કરી છે, સેમ વાત કરી છે. ધેન વ્હાઇટ મેટર, વ્હાઇટ મેટર બી સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં બી હોય, પેરિફરલ નર્વસ સિસ્ટમમાં બી હોય. પહેલાં જોઈ લે પેરિફરલ નર્વસ સિસ્ટમમાં. ડ્યુરિંગ ડિસેક્શન યુ હેવ સીન મેની નર્વ્સ. પેરિફેરલ નર્વ્સ કહેવાય એને. ક્રેનિયલ નર્વ્સ, ધે આર મેડ અપ ઓફ ફાઈબર્સ, એ વ્હાઇટ મેટર છે. સ્પાઇનલ નર્વ્સ તમે જાણો છો કે સ્પાઇનલ નર્વ ઇઝ મેડ અપ ઓફ વેન્ટ્રલ રૂટ, ડોર્સલ રૂટ, બોથ યુનાઇટ એન્ડ ધે ફોર્મ સ્ટેમ ઓફ ધી નર્વ, ધેન ડિવાઇડ ઇન વ્હાઇટ ગ્રે રે સોરી વેન્ટ્રલ રેમસ, ડોર્સલ રેમસ અને રેમાઈ ફોર્મ પ્લેક્સસ. આ બધી જ નર્વ્સ છે, ત્યારે પેરિફેરલ નર્વસ સિસ્ટમ એને વ્હાઇટ મેટર કહેવાય. પેરિફેરલ વ્હાઇટ મેટર ઇઝ મેડ અપ ઓફ નર્વ્સ, મીન્સ નર્વ ફાઈબર્સ. વાય ઇટ ઇઝ કોલ્ડ વ્હાઇટ મેટર? બીકોઝ ઇટ્સ નર્વ ફાઈબર્સ, દે આર માયલિનેટેડ, સો દે લુક વ્હાઇટ, સો ઇટ ઇઝ કોલ્ડ વ્હાઇટ મેટર. સો પેરિફરલ નર્વસ સિસ્ટમમાં બી વ્હાઇટ મેટર હોય, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં વ્હાઇટ મેટર હોય. તો હમણાં જ આપણે જોયું કે આ સેરિબ્રમમાં
bar gray matter, under white matter, peripherally gray matter, centrally white matter. Spinal cord ni andar different, peripherally white matter, centrally gray matter. To aa white matter se nu banel hoy nerve fibers nu bundle of nerve fibers. તમે ફળિયું વાળવાનો સાવેણો જોયો હશે, સળીનો બનેલો સાવેણો, એમાં એક એક સળીને તમે જો નવ ફાઈબર ગણો તો સાવેણ ઇઝ બંડલ ઓફ નવ ફાઈબર્સ. આવા બંડલ્સ જે હોય એને જુદી જુદી જગ્યાએ જુદા જુદા નામ આપ્યા હોય સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં. સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં બંડલ ઓફ નવ ફાઈબર્સને જુદા જુદા નામ આપ્યા હોય. એ બંડલ સેરિબ્રમમાં હોય, બ્રેઇન સ્ટેમમાં હોય કે સ્પાઇનલ કોર્ડમાં હોય, આ બધા બંડલ્સ ઓફ નવ ફાઈબર્સ છે. આમાં એક સાવેણી નથી, 50 સાવેણી હોય છે આ બધા જ. મતલબ ધીઝ આર ઓલ નવ ફાઈબર્સ, બંડલ ઓફ નવ ફાઈબર્સ. તો એને શું કહેવાય? તો સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં મેઇન તો તમારે યાદ રાખો ટ્રેક્ટ્સ, ફેસિકલ્સ, બંડલ ઓફ નાનો બંડલ, ફેસિક્યુલસ મોટો બંડલ, પછી બંડલ્સ બી કહેવાય, આમાં કમિશર્સ કહેવાય, પ્રોજેક્શન ફાઈબર્સ કહેવાય. તેમાં બહુ ગભરાવા જેવું નથી. ઓકે, સો ધીસ ઇઝ અબાઉટ ઇન્ટ્રોડક્શન ટુ નર્વસ સિસ્ટમ. ધેન વી ગો ટુ ન્યુરોન. ન્યુરોનનો તો તમને હમણાં આઈડિયા આપ્યો જ છે. વોટ ઇઝ ન્યુરોન? ડેફિનેશન, ટાઈપ્સ ઓફ ન્યુરોન્સ, પાર્ટ્સ ઓફ ન્યુરોન્સ, ન્યુરોન્સ કેટલા પ્રકારના હોય. મેઇનલી અત્યારે યાદ રાખજો, મોટર અને સેન્સરી પ્રકારના ન્યુરોન્સ હોય. ઓકે, અહીંયા બી જુઓ, ન્યુરોન પ્રોસેસીસ આપ્યા છે. અહીંયા બી ન્યુરોન પ્રોસેસીસ આપ્યા છે. ન્યુરોન પ્રોસેસીસ, દે આર માયલિનેટેડ ઓર નોન માયલિનેટેડ. અને જો આ જગ્યાએ ક્રોસ સેક્શન કરીએ ને, ક્રોસ સેક્શન કરીએ, આ ક્રોસ સેક્શન, જો આ ક્રોસ સેક્શન દેખાય છે, આપણે હાથમાં વાગ્યું હોય ને હાથમાં પાટો જેમ લપેટીએ ને, એમ સ્વાન સેલ લપેટાયેલો હોય છે. સ્વાન સેલ ઘણા બધા રાઉન્ડ લગાડ્યા છે, દેખાય છે. તો આ એક સ્વાન સેલથી બનેલો લેયર માયલિન છે. એવું આ નવ ફાઈબર ઉપર ઘણા બધા સ્વાન સેલ આખી લેન્થને કવર કરે અને માયલિન સહિત બનાવે. તો ધીસ ઇઝ માયલિનેટેડ નવ ફાઈબર. માયલિનનો કલર વ્હાઈટ હોય એટલે એ વ્હાઈટ ફાઈબર્સ કહેવાય. હવે અહીંયા જુઓ, આ સ્વાન સેલ જ છે, આ એક સ્વાન સેલ છે જેનો ન્યુક્લિયસ છે. એ આજુબાજુમાં આવેલા નવ ફાઈબર્સ એની અંદર ઘૂસી ગયેલા છે, એ બહાર બી નીકળી શકે, અંદર ઘૂસી ગયેલા છે. એની અરાઉન્ડ આ લેયર્સ વાઇઝ સ્વાન સેલ લપેટાયેલો નથી. તો આવા ન્યુરોન્સના જે પ્રોસેસીસ હોય દે આર કોલ્ડ નોન માયલિનેટેડ નવ ફાઈબર્સ. અહીંયા જોશો તો એક માયલિનેટેડ નવ ફાઈબરમાં એક ફાઈબરને લાખોની સંખ્યામાં સ્વાન સેલ માયલિન સહિત બનાવે, જ્યારે અહીંયા એક ન્યુરોનની અંદર, એક શ્વાન સેલની અંદર ઘણા બધા અંદર ઘૂસી જાય અને નોન માયલિનેટેડ બને. આ તો હિસ્ટોલોજીની વાત છે. આ લોન્જિટ્યુડિનલ સેક્શન ઓફ નવ ફાઈબર્સ છે, આ ટ્રાન્સવર્સ સેક્શન છે. અત્યારે હું વાત નહીં કરું, નહીં તો મૂંઝાઈ રહેશો. પણ જે લોકોને ખબર પડતી એના માટે કહી દઉં છું, જો આ કોઈ બી એક સર્કલ લઈ લો, એની અંદર એક ટપકું છે. સર્કલ ખાલી છે, ટપકું છે, દેટ ઇઝ નવ ફાઈબર. અને જે ખાલી છે એ જે માયલિન શીથના જે લેયર્સ જોયેલા ને આપણે, એ માયલિન શીથ છે. માયલિન શીથમાં ફેટ હોય. જ્યારે આપણે નવું પ્રિપેરેશન કરીએ ને, સ્લાઇડ બનાવીએ, ત્યારે ફેટ ડિઝોલ્વ થઈ જાય, એટલે એટલો એરિયા ખાલી થઈ ગયો.
આ ખાલી થયેલો એરિયા માયલિન શીટનો છે અને અંદરનું ટપકું છે દેટ ઇઝ નવ ફાઈબર. અહીંયા તમે જોશો તો આ જે ફાઈબર્સ સ્ટ્રેટ નથી જતા, વેવી રીતે જાય છે, પણ આમાં જે ન્યુક્લિયાઈ દેખાય છે તે આર ધ ન્યુક્લિયાઈ ઓફ સ્વાન સેલ. આટલા બધા ન્યુક્લિયાઈ દેખાય લોન્જિટ્યુડિનલ એરેન્જમેન્ટમાં. તો આવા બીજા ફાઈબર્સ કમ્પેર કરતાં શીખવું પડશે. અત્યારે આપણે ટોપિક નથી. આ બી હિસ્ટોલોજી છે, હિસ્ટોલોજી છે, જ્યાં નવ ફાઈબર્સ છે. આ લોન્જિટ્યુડિનલ સેક્શન છે, આ ટ્રાન્સવર્સ સેક્શન છે. હવે મારી રિક્વેસ્ટ છે કે લોન્જિટ્યુડિનલ અને ટ્રાન્સવર્સ સેક્શન તો શીખી જજો કોને કહેવાય, બરાબર છે? તો ફરી અહીંયા વ્હાઈટ મેટર અને ગ્રે મેટર આપેલ. ધીસ ઇઝ ગ્રે મેટર ઓફ સેરિબ્રમ, ઇટ ઇઝ પેરિફેરલી લાઈંગ, અને વચ્ચે પેરિફેરલ સેન્ટરની અંદર વ્હાઈટ મેટર છે. સ્પાઇનલ કોર્ડમાં સેન્ટ્રલી ગ્રે મેટર, પેરિફેરલી વ્હાઈટ મેટર છે, બરાબર છે? સો ધીસ ઇઝ અબાઉટ સમથિંગ અબાઉટ ધ ન્યુરોન્સ. Then, next topic definitely is spinal cord. તો અત્યાર સુધી જે આપણે ડિસ્કસ કર્યું, ઇટ ઇઝ એઝ સચ પાર્ટ ઓફ જનરલ એનેટોમી, જે આપણે પહેલાં બી ડિસ્કસ થઈ ગયેલું છે. આઈ એમ રિપીટિંગ બીકોઝ બિફોર સ્ટાર્ટિંગ નર્વસ સિસ્ટમ યુ મસ્ટ નો ધીસ. સો ઇટ ઇઝ માય સજેશન દેટ બિફોર વી ગો ફોર ધી central nervous system beginning with spinal cord, you read about the general anatomy part, neurons, and then remember brain, spinal cord, it is made up of nervous tissue, means cells. Body ni bije bhi tissue hoy chhe, muscle tissue, connective tissue, લાઈક ધીસ, એ બી સેલ્સનું બનેલું હોય છે. નર્વસ ટિશ્યુ અને બીજા ટિશ્યુમાં શું ફરક છે? તો કે બંને ટિશ્યુમાં સેલની વચ્ચે ઇન્ટરસેલ્યુલર સ્પેસ તો હોય. નર્વસ ટિશ્યુમાં આ સ્પેસમાં ફાઈબર્સ હોતા નથી, મતલબ કનેક્ટિવ ટિશ્યુ હોતી નથી. ગ્રાઉન્ડ સબસ્ટન્સ હોતો નથી, જે બીજી સિસ્ટમ બીજી ટિશ્યુમાં હોય છે. પછી બીજી ટિશ્યુમાં સેલની વચ્ચે સ્પેસમાં ઇન્ટરસેલ્યુલર ફ્લુઇડ હોય છે, જે નર્વસ સિસ્ટમમાં હોતું નથી. તો નર્વસ સિસ્ટમના સેલ્સ એટલે કે ન્યુરોન્સની વચ્ચે શું હોય? સ્પેસ તો હોય જ છે, એટલે ઇન્ટરસેલ્યુલર સ્પેસ તો છે જ. બીજી ટિશ્યુમાં બી સ્પેસ છે, તો બીજી ટિશ્યુમાં સ્પેસમાં ફ્લુઇડ અને ફાઈબર્સ, એટલે કનેક્ટિવ ટિશ્યુ ફાઈબર્સ છે. ફ્લુઇડ એન્ડ કનેક્ટિવ ટિશ્યુ ફાઈબર્સ, મતલબ ફાઈબર્સ એન્ડ ફ્લુઇડ ધારે એબસન્ટ ઇન નર્વસ સિસ્ટમ. આ હોવાથી બીજી ટિશ્યુમાં લિમ્ફેટિક્સ અથવા લિમ્ફેટિક ડ્રેનેજ હોય છે. અત્યાર સુધી આપણે એવું જ માનીએ કે બ્રેઇનને લિમ્ફેટિક ડ્રેનેજ હોતું નથી. આપણે એને જ વળગી રહેશું. ક્લિયર કટ લિમ્ફેટિક ડ્રેનેજ જે બીજી ટિશ્યુમાં હોય છે એ નર્વસ ટિશ્યુમાં હોતું નથી. હવે હું તમને બે મિનિટ ગેપ આપું છું, એમાં તમે એવું કહેજો કે અત્યારે આપણે આગળ ચાલુ રાખવું, તમે કહો તો ચાલુ રાખીએ, નહીં તો નેક્સ્ટ વીકથી આપણે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ મતલબ બ્રેઇન સ્પાઇનલ કોર્ડ ચાલુ કરીએ. હા ભાઈ, આમાં સ્ટુડન્ટના ચેટ ચાલુ કરી દેતો, મને આમાં દેખાવું જોઈએ ને ચાલુ છે, મને આમાં હજી સમજ નથી પડતી ને એટલે વાંધો છે. ક્યાં છે?